હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તમે મને ગુડ મોર્નિંગ વિશ કરો છો જ્યારે હું તમને કહું છું ત્યારે? નથી કરતા તો કહો તો આપણે ફરીથી ટીચર ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ, વેરી ગુડ. ઓકે ફ્રેન્ડ્સ, તો બપોરે આપણે મળીએ ત્યારે શું વિશ કરીશું? રાઈટ, ગુડ આફ્ટરનૂન. અને સૂતા પહેલાં? વેરી ગુડ, ગુડ નાઇટ. લાઈક તમારી કોઈ મદદ કરશે ત્યારે તમે શું બોલશો? થેન્ક યુ. અને જો તમારે કંઈ ભૂલ થઈ જાય તો? સોરી. વેરી ગુડ ફ્રેન્ડ્સ, તમે આવા બધા વર્ડ્સ યુઝ કરો છો ને ડેઈલી લાઈફમાં? વેરી ગુડ. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે આજે એક એક્ટિવિટી કરીશું. સૌ પ્રથમ બધા પોતાની જગ્યા ઉપર ઊભા થઈ જજો. ઓકે ફ્રેન્ડ્સ, રેડી? ઓકે, તો હવે હું તમને જે પણ એક્શન કહીશ એ તમારે ત્રણ કાઉન્ટિંગમાં કરવાની રહેશે. લાઈક ક્લેપ, તો ક્લેપ ક્લેપ ક્લેપ. ઓકે, થ્રી ટાઈમ્સ કરવાની રહેશે કોઈ પણ એક્શન, બરાબર? ઓકે, તો રેડી ને બધા? ચાલો આપણે કરીશું એક્શન્સ. ક્લેપ ક્લેપ ક્લેપ. ઓકે, ક્લેપ ક્લેપ ક્લેપ. ઝમ ઝમ ક્લેપ ક્લેપ ક્લેપ. ઝમ ઝમ ઝમ. સ્નેપ સ્નેપ સ્નેપ. ઝમ ઝમ ઝમ. સ્નેપ સ્નેપ સ્નેપ. ઝમ ઝમ ઝમ. વોક વોક વોક. ઝમ ઝમ ઝમ. વોક વોક વોક. ઝમ ઝમ ઝમ. મજા આવી ફ્રેન્ડ્સ? ઓકે, તો હવે હું તમને આજે એક ગેમ શીખવાડું છું, તો એ ગેમ તમે ધ્યાનથી જોજો. ફ્રેન્ડ્સ, આજે આપણે એક રમત રમીશું. ગેમની અંદર તમારામાંથી એક લીડર બનશે, રાઈટ? અને પછી એ તમને જે સૂચના આપે તે પ્રમાણે તમારે તેને વસ્તુ આપવાની રહેશે. તો તમે રમવા માટે રેડી છો? હા. ઓકે. પ્રાચી, ગિવ મી અ સ્લેપ પ્લીઝ. Fancy, give me a pencil, please. Here, give me your eraser. Please, give me your skate pen. Prachi, give me a compass box. This is a compass box. This is a pencil. This is a snapper. This is a skate pen. This is a eraser. Friends, હવે આપણે એક નવી ગેમ જોઈશું. એની અંદર તમારા માટે જે સ્ટુડન્ટ્સ આગળ હશે એ પોતાના હાથમાં કંઈક વસ્તુ છુપાવીને તમને પૂછશે. તો તમારે એને ગેસ કરવાનું છે કે એના હાથમાં શું છે. ઓકે, રેડી છો ને તમે? ઓકે, તો તમારે આન્સર આપવાનો રહેશે. ઓકે, વોટ ઇઝ ઇન માય હેન્ડ્સ? જ્યારે વસ્તુ આપણી નજીક હોય ત્યારે એને દર્શાવવા માટે આપણે ડીશનો ઉપયોગ કરીશું, અને વસ્તુ જ્યારે આપણાથી દૂર હોય ત્યારે એને દર્શાવવા માટે ધેનનો ઉપયોગ થાય છે. જેમ કે મારી પાસે અત્યારે મારી નજીક આટલી વસ્તુઓ છે, એને દર્શાવવા માટે હું કેવી રીતે વાપરી ડીશ વાપરીશ? ઓકે ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ અ બોટલ, ધીસ ઇઝ અ ડસ્ટર, ધીસ ઇઝ અ પેન,
This is a notebook. અને કેટલીક વસ્તુઓ જે મારાથી દૂર છે એને દર્શાવવા માટે હું ડેટનો ઉપયોગ કરીશ. જેમ કે ધેટ ઇઝ અ ડસ્ટબીન, ધેટ ઇઝ અ ડોર, ધેટ ઇઝ અ વિન્ડો, ધેટ ઇઝ અ ફેન. ઓકે, તો ફ્રેન્ડ્સ હવે આજે આપણે સમજીશું કે ધીઝ અને ધેટનો સેન્ટેન્સમાં કેવી રીતે ઉપયોગ થાય છે. ફર્સ્ટ પિક્ચર શેનો છે? બોલનો, રાઈટ? ખાલી જગ્યા ઇઝ અ બોલ, બોલનું ચિત્ર કેવું છે? નજીક, બરાબર. તો આપણે શું મૂકીશું, ધીઝ કે ધેટ? રાઈટ, ધીઝ, ધીઝ ઇઝ અ બોલ. ઓકે, હવે જોઈશું સેકન્ડ સેન્ટેન્સ. ખાલી જગ્યા ઇઝ અ કાઈટ, કાઈટ આપણી નજીક છે કે દૂર છે? રાઈટ, કેવું છે? દૂર. તો શું આવશે, ધીઝ કે ધેટ? વેરી ગુડ, ધેટ, ધેટ ઇઝ અ કાઇટ. થર્ડ, કપ. ખાલી જગ્યા ઇઝ અ કપ, કપ કેવો છે? નજીક કે દૂર? રાઈટ, તો શું આવશે? વેરી ગુડ, ધીસ, ધીસ ઇઝ અ કપ. ફોર્થ સેન્ટેન્સ, ખાલી જગ્યા ઇઝ અ મેંગો, મેંગોનું ચિત્ર કેવું છે? નજીક છે કે દૂર છે? રાઈટ, કેવું છે? દૂર. તો શું આવશે? વેરી નાઇસ, ધેટ, ધેટ ઇઝ અ મેંગો. આઈ હોપ કે ફ્રેન્ડ્સ તમને ધીસ અને ધેટમાં સમજ પડી ગયા હશે. હવે ફ્રેન્ડ્સ હું તમને કેટલાક ચિત્રો બતાવીશ અને એના પરથી પ્રશ્ન પૂછીશ જેના તમારે આન્સર યસ કે નોમાં આપવાના રહેશે. ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો કે ચિત્ર છે. હવે એ ચિત્ર પરથી હું તમને કેટલાક પ્રશ્ન પૂછીશ. ઓકે, ઇઝ ઇટ અ ટ્રી? યસ. ઇઝ ઇટ અ બર્ડ? યસ. ઇઝ ઇટ અ રેબિટ? નો. ઇઝ ઇટ અ ડોન્કી? નો. ઇઝ ઇટ અ બલૂન? નો. અહીંયા તમે બીજું ચિત્ર જોઈ શકો છો. Is it a slide? Yes. Is it a sun? No. Is it a dog? Yes. Is it a monkey? No. Is it a rose? No. Is it a duck? No. Duck nathi? Yes. Yes. Is it a tortoise? Yes. Very good. I hope કે ફ્રેન્ડ્સ આજે આપણે જે શીખ્યા એમાં તમને સમજ પડી ગઈ હશે. રાઈટ ફ્રેન્ડ્સ? ઓકે, ફરી મળીશું. ગુડ બાય.